Good morning, girls. Welcome to the subject of English language. And in last lecture of yesterday, we completed our second chapter, that is the Chicago speech given by Swami Vivekananda. Now we are going to learn third chapter. The title of the chapter is Work Brings Solace. Solace, that is peace, calmness. ગુજરાતીમાં આપણે કહીએ તો કામ આપણને સંપૂર્ણતા આપે છે, શાંતિ આપે છે, સાંત્વના આપે છે. હિન્દીમાં કહીએ તો કામ હમકો સુકૂન દેતા હૈ. સો ધીસ ચેપ્ટર ઇઝ પર્ટિક્યુલરલી ઇઝ અ પાર્ટ ઓફ ધ બુક Wings of Fire. Wings of Fire is an autobiography, it's a biography on Abdul Kalam, and that is co-authored with Arun Tiwari. So this particularly Wings of Fire gives an idea, an account of Abdul Kalam's life, his scientific journey, the information knowledge related to the rocketry science, and how he developed himself, how he has struggled from his childhood and became a scientist. So journey about his life that is narrated. In the extract from the story, from this particular chapter, Work Brings Solace, ek Abdul Kalam nu pustak Wings of Fire che, emano ek અર્ક છે, એમાંનું એક ચેપ્ટર છે, એમાંનું એક ભાગ છે. ડૉક્ટર કલામ ડિસ્ક્રાઇબ્સ હિઝ એક્સપિરિયન્સ મીટિંગ વોન હાર વોન બ્રોન. વોન હાર વોન બ્રોન કરીને એક સાયન્ટિસ્ટ હોય છે, એ જર્મન સાયન્ટિસ્ટને મળવાનો અવસર એમને મળે છે. ધીસ ઇઝ ધ મીટિંગ between him and von Herr von Braun, a famous German scientist who created missiles that devastated London during World War II. World War II દરમિયાન લંડનનો ખાતમો જેને કર્યો હતો, devastated, that is destroyed London during World War II, and that particularly German scientist is named Von Herr von Braun. The talk they share leads to Dr. Kalam appreciating the power of work, committing to the flow and doing that which makes one happy. Dr. Kalam અને Von Herr von Braun વચ્ચેની જે વાતચીત છે, કામ તમને જે શક્તિ આપે છે, પાવર ઓફ વર્ક, એના વિશે એ લોકોએ વાતચીત કરી છે. That Dr. Kalam has given, or Dr. Kalam got appreciation and knowledge about the power of work. He also learned about the flow, meaning of flow, FLOW, doing that which makes one happy. તમે કામ કરો છો, પણ જ્યારે તમે એક જ ફ્લોમાં with concentration, with full devotion જ્યારે કામ કરો છો, એના માટેની ખાસ એનું નોલેજ, એનું એ જ્ઞાન, એ વાત જાણવા મળે છે, એ વોન હર વોન વોન બ્રોન પાસેથી એને જાણવા મળે છે. ધ એક્સ્ટ્રેક્ટ, દેટ ઇઝ પાર્ટ, ધ એક્સ્ટ્રેક્ટ ઓફર્સ ઇનસાઇટ ઓન ડૉક્ટર કલામ્સ વર્ક એથિક.
આ ચેપ્ટરમાંથી તમે ડૉક્ટર કલામની કામ કરવાના એથિકલ બિહેવિયર વિશે શીખી શકશો. યુ વિલ કમ ટુ નો ફ્રોમ ડૉક્ટર કલામ્સ વર્ક એથિક, એટલે કામના સિદ્ધાંતો તમે જાણી શકશો. સો લેટ અસ સી ધ સમરી ઓફ ધ ચેપ્ટર ફર્સ્ટ, બિકોઝ ધેન આફ્ટર યુ વિલ બી મોર કમ્ફર્ટેબલ ઇન લર્નિંગ ધ ચેપ્ટર. સો આઈ હેવ બ્રોટ ધીસ સમરી ફોર યુ. ફ્રોમ ધીસ યુ વિલ કમ ટુ નો અબાઉટ ધ ફૂલ ચેપ્ટર પ્રોપરલી. ધેન વી વિલ બી સ્ટડિંગ ફ્રોમ ધ બુક. બિફોર દેટ લેટ અસ સી ધ સમરી. ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ હેઝ બીન વન ઓફ ધ લીડિંગ સાયન્ટિસ્ટ ઇન ધ ફિલ્ડ ઓફ રોકેટરી સાયન્સ ઇન ધ હિસ્ટ્રી ઓફ ઇન્ડિયા. વી ઓલ નો દેટ ધીસ મેન હુઝ નેમ ઇઝ એસોસિએટેડ વિથ સાયન્ટિફિક ડેવલપમેન્ટ એસ્પેશિયલી ઇન ધ ફિલ્ડ ઓફ રોકેટરી સાયન્સ. He made remarkable changes in the history of India. The essay, Work Brings Solace, is one of the masterpieces by Dr. Kalam that discusses his interaction with Dr. Von Braun and his own experiences while working on the project SLV-3, Satellite Launch Vehicle, that is the full form of SLV. First, SLV-1 was launched, then 2, and then 3. When Abdul Kalam was working on the project SLV-3, Satellite Launch Vehicle 3, at Thumba, in Maharashtra, at that time he got this experience, he got this opportunity to meet Von Braun. એ સમયે એમની મુલાકાત ડૉક્ટર Von Braunની સાથે થઈ છે. એ લોકો વચ્ચેની વાતચીત એ આ ચેપ્ટરનો એક ભાગ છે. રાઈટ, ધ એસે કેન થીમેટિકલી બી ડિવાઇડેડ ઇન ટુ ટુ પાર્ટ્સ એઝ આઈ ટોલ્ડ યુ. ધીસ પર્ટિક્યુલર વર્ક બ્રિંગ સોલાસ ઇઝ એન એસે કેન થીમેટિકલી બીકોઝ વી ગેટ ટુ થીમ્સ ટુગેધર. In the single chapter, it is divided into two parts. The first part introduces Dr. Braun and his achievements. Pehla part ma Dr. Braun ane emni je kai pan achievements che eni siddhiyo che emni vat kari che, and the lessons learnt by Dr. Kalam from his conversation with the American scientist. Ke Von Braun basically American scientist hata. એટલે એમની અચીવમેન્ટ્સ અલોંગ વિથ દેટ વોટ એવર લાઈફ લેસન્સ ડૉક્ટર કલામ લર્ન્ડ એન્ડ હિઝ કોન્વર્સેશન વિથ ધીસ ફેલો, દેટ ઇઝ દેર ઇન ધ ફર્સ્ટ પાર્ટ ઓફ ધ ચેપ્ટર. ધ સેકન્ડ પાર્ટ ડિસ્ક્રાઇબ્સ ડૉક્ટર કલામ્સ એક્સપિરિયન્સીસ ઇન ધ SLV-3 પ્રોજેક્ટ એન્ડ બેઝિકલી એલાબોરેટ્સ ટુ કોન્સેપ્ટ્સ, કમિટમેન્ટ એન્ડ ફ્લો, which play an instrumental role in getting peace out of hard work. The second part describes bijo bhag Dr. Kalamna experiences ke je khas karine SLV project 3 darmiyan ene lidhela anubho ane sathe sathe basically je kai pan emna je be concepts એમને જે કન્સેપ્ટ્સને એલાબોરેટ કરેલા છે કે એક કમિટમેન્ટ અને બીજું છે ફ્લો. આ ચેપ્ટરમાં તમને આ બંને શબ્દોના અગત્ય શીખવા મળશે. કમિટમેન્ટ એન્ડ ફ્લો વિચ પ્લે એન ઇન્સ્ટ્રુમેન્ટલ દેટ ઇઝ મેજર રોલ ઇન ગેટિંગ પીસ આઉટ ઓફ હાર્ડવર્ક. આપણે એમ કહીએ કે ખૂબ મહેનત કરીએ પછી આપણે થાકી જઈએ, પણ ખૂબ મહેનત કર્યા પછી આપણને જે આત્મસંતોષ મળે ને, દેટ ઇઝ સોલેસ. So it is said here, like whenever you do hard work, but you do hard work and you will get peace out of your hard work. When you have committed and when you have worked in the flow. So commitment and flow both play an instrumental role in getting peace out of hard work. Now let us see
The first thematic part gives an elaborate account of who Dr. Von Braun is and what his achievements are. પહેલા ભાગમાંથી આપણને એ ખ્યાલ આવે છે ડૉક્ટર વોન બ્રોન કોણ છે અને પર્ટિક્યુલરલી એની અચિવમેન્ટ શું હતી. વી લર્ન ફ્રોમ ધીસ પાર્ટ દેટ ડૉક્ટર વોન બ્રોન ઇઝ વન ઓફ ધ સ્ટોનવર્ડ્સ ઇન ધ ફિલ્ડ ઓફ રોકેટરી સાયન્સ. સ્ટોનવર્ડ્સ કયો, સ્ટોલવર્ડ્સ કયો, પ્રતિભાશાળી વ્યક્તિત્વ કયો, ટોચના સક્સેસફુલ સાયન્ટિસ્ટ ઇન ધ ફિલ્ડ ઓફ રોકેટરી કયો, એન્ડ વોઝ એટ ધેટ પોઈન્ટ ઓફ ટાઈમ વર્કિંગ વિથ ધ નાસા ઇન યુએસએ. એ સમયે વોનહર વોન બ્રોન નાસામાં સાયન્ટિસ્ટ તરીકે, રોકેટરી સાયન્સમાં સાયન્ટિસ્ટ તરીકે યુએસએમાં કામ કરતા હતા. હિઝ ફર્સ્ટ મેજર અચિવમેન્ટ વોઝ ટુ ડેવલપ લેથલ V2 મિસાઇલ દેટ ડિવાસ્ટેટેડ લંડન ઇન વર્લ્ડ વોર II. લેથલ V2 મિસાઇલ એને જ્યારે ડેવલપ કર્યું એના દ્વારા એને લંડનનો ખાતમો વર્લ્ડ વોર II દરમિયાન કર્યો હતો. વાઇલ વર્કિંગ ફોર ધ યુએસ આર્મી ડૉક્ટર વોન બ્રોન ઓલ્સો પ્રોડ્યુસ્ડ ધ લેન્ડમાર્ક જ્યુપિટર મિસાઇલ. સો અગેઇન હી હેઝ પ્રોડ્યુસ્ડ ધ અનધર મિસાઇલ કોલ જ્યુપિટર વિચ વોઝ ધ ફર્સ્ટ IRBM વિથ 3000 કિલોમીટર રેન્જ. We learned that V2 missile, which was successfully tested on 16th August 1942, became the first missile to exceed the speed of sound. ખૂબ જ ઝડપી એવું V2 મિસાઇલ સફળ પ્રયાસ સાથે 16 તારીખે ઓગસ્ટ 1942માં લોન્ચ થયું હતું. His phenomenal achievement in the field of rocketry science was the development of the rocket called Saturn that launched the first man on the moon during the missile Apollo. પછી એને મિશન એપોલો, એપોલો મિશન થ્રુ સેટર્ન રોકેટ લોન્ચ કર્યું હતું. એના દ્વારા ફર્સ્ટ મેન ઓન ધ મૂન એ પ્રસ્થાપિત કરી શક્યા હતા. ચંદ્ર પર પ્રથમ માણસ એમના દ્વારા મોકલાયેલો હતો. These two scientists were traveling in the flight from Chennai to Mumbai in Thiruvananthapuram. These two scientists, Dr. Kalam and Dr. Von Braun, e banne ekaj flight ma traveling karta ta ke je Chennai thi Mumbai jati hati. Dr. Kalam asked Dr. Von Braun whether India would get any support from US in its rocketry science projects. Dr. કલામે પૂછ્યું વોન હર્બર્ટ બ્રોનની સાથે વાતચીત દરમિયાન કે ઇન્ડિયાને કોઈ પણ પ્રકારનો યુએસ તરફથી રોકેટરી સાયન્સ માટેના પ્રોજેક્ટનો સપોર્ટ મળશે કે નહીં. ડૉક્ટર બ્રોન એડવાઇઝડ ડૉક્ટર કલામ ટુ મૂવ ફોરવર્ડ ઓન ધ બેઝિસ ઓફ ઇસરોઝ ઓન સ્ટ્રેન્થ. ડૉક્ટર બ્રોને બહુ સરસ એડવાઇસ આપી કે ડૉક્ટર કલામને કીધું કે તમે કે ઇસરો, ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન, પોતાના બલબૂતા ઉપર આગળ વધવાનું વિચારે, ટુ મૂવ ફોરવર્ડ ઓન ધેર ઓન સ્ટ્રેન્થ, એની પોતાની તાકાતથી આગળ વધવાનું વિચારે. હી સજેસ્ટેડ ડૉક્ટર કલામ દેટ ઇનિશિયલી ટ્રબલ્સ માઇટ અકર. એને કીધું કે શરૂઆતમાં ખૂબ જ મુશ્કેલી પડશે, જીવનના કોઈ પણ કામમાં કે કોઈ પણ પડાવમાં ઇનિશિયલી તમને ટ્રબલ પડવાની જ છે, બટ વન ડઝન્ટ જસ્ટ બિલ્ડ ઓન સક્સેસીસ બટ ઓલ્સો ઓન ફેલિયર્સ. પણ માણસ માત્ર ને માત્ર સફળતા અને માત્ર સફળતાથી જ આગળ નથી વધતો, પણ પોતાની નિષ્ફળતાઓમાંથી પણ આગળ વધે છે અને આગળ નિર્માણ કરતાં શીખે છે. રાઈટ, યુ મસ્ટ લર્ન ફ્રોમ યોર ફેલિયર્સ. ઇટ ઇઝ સેડ વન મસ્ટ જસ્ટ નોટ બિલ્ડ ઓન ધ બેઝિસ ઓફ સક્સેસ ઓનલી, બટ વન મસ્ટ બિલ્ડ ઓન ધ બેઝિસ ઓફ ફેલિયર્સ રાધર. He also insightfully suggested that one must have a vision if he or she had to build something sustainable for a long period of time. એને બહુ જ સરસ જીવનના અનુભવો કે જીવન લાઈફ બિલ્ડિંગ વાતો કીધી. લાઈક હી ઓલ્સો ઇનસાઇટફુલી સજેસ્ટેડ, એને બહુ જ સરસ સજેશન આપ્યું, લાઈક વન મસ્ટ હેવ અ વિઝન ઇફ યુ ઓર શી હેડ ટુ બિલ્ડ સમથિંગ sustainable, that is for a long period of time. If you want to maintain your life for longer period of time, then you have to
build your vision. His most important suggestion was not to make rocketry your profession or your livelihood. Make it your religion or your mission. શું કીધું? સૌથી અગત્યનું સૂચન એને શું કર્યું કે રોકેટરીમાં તમે છો. ઇફ રોકેટરી ઇઝ યોર પ્રોફેશન, ધેન ડુ નોટ કન્સિડર રોકેટરી એઝ યોર લાઇવલીહુડ. ડુ નોટ થિંક દેટ ધીસ પ્રોફેશન ઇઝ ગિવિંગ યુ ઓનલી અર્નિંગ. મેક ઇટ યોર રિલિજિયન, બટ કન્સિડર ધીસ એઝ યોર રિલિજિયન, યોર મિશન, લાઈફ મિશન. તમે તમારા કામને માત્ર કર્મ જ ન માનો, પણ ધર્મ માનો, રાઈટ? એને પૂરી નિષ્ઠાથી તમારા કર્મને, તમારી ફરજને પૂર્ણ કરો. એન્ડ થિંક અબાઉટ યોર મિશન ઇન લાઈફ. ધીસ વોઝ ધ ફર્સ્ટ ફેઝ રિલેટેડ ટુ ઓર ધ કન્વર્સેશન બિટવીન ડૉક્ટર વોન બ્રોન એન્ડ ડૉક્ટર કલામ. The two scientists, in the next paragraph, let us see. In the second thematic part, Dr. Kalam discusses the concept of commitment. અહીંયા એમની મુલાકાત, એમાંથી જે કંઈ પણ એને બોધ પાઠ, એના જીવનના પાઠ, જે કંઈ પણ અબ્દુલ કલામ શીખા, રાઈટ, વોટ એવર હી હેઝ લર્ન્ડ, યસ, ધ મેમોરેબલ એક્સપિરિયન્સ દેટ હી ગોટ ડ્યુરિંગ ધ ટ્રાવેલિંગ વિથ વોન બ્રોન, એ યાદ રાખે છે અને આ પુસ્તકમાં ઉતારે છે. અને એમાંનું એક આ ચેપ્ટર શું છે, વર્ક બ્રિંગ સોલેસ. હવે આગળ જોઈએ. ઇન ધ સેકન્ડ થીમેટિક પાર્ટ, ડૉક્ટર કલામ ડિસ્કસિસ ધ કોન્સેપ્ટ ઓફ કમિટમેન્ટ. પછી આ જ એસેમાં આગળ એ વાત કરે છે અબાઉટ કમિટમેન્ટ. વાઇલ શેરિંગ વિથ અસ હિઝ ઓન એક્સપિરિયન્સીસ ઇન વર્કિંગ ઓન ધ SLV પ્રોજેક્ટ, He is of the opinion that if one is happy in working hard, he or she should not be called workaholics. Because working sincerely is never an illness, rather a virtue. If you are sincere, then you are not ill. It is your virtue, it is your goodness, rather, right? એ તમારો સદગુણ છે. તમારી સારી કે સારાઈ કે તમે આટલા તમારા કર્મનિષ્ઠ છો, તમારા કામને ન્યાય આપો છો, દેટ મીન્સ દેટ યુ હેવ ધીસ વર્ચ્યુ ઇન યોર સેલ્ફ. ઇટ ઇઝ નોટ લાઈક ઓનલી વર્કિંગ પેટર્ન એન્ડ થ્રુ યોર વર્કિંગ પેટર્ન યુ વિલ બી કોલ્ડ વર્કહોલિક્સ. હી રાઇટ્સ દેટ ઓલધો ડ્યુરિંગ ધીસ પીરિયડ હી વર્ક ક્વાઇટ હાર્ડ, મચ બ્રેક એન્ડ ઓલ્સો ગેવ અપ એન્ટરટેનમેન્ટ. જે સમય દરમિયાન જ્યારે SLV3 પ્રોજેક્ટ ઉપર જ્યારે કામ કરતા હતા ત્યારે એને એ ફેઝમાં એને ખૂબ જ મહેનત કરી. હી વર્ક ક્વાઇટ હાર્ડ વિધાઉટ મચ બ્રેક એન્ડ ઓલ્સો ગેવ અપ એન્ટરટેનમેન્ટ. અને સાથે સાથે પોતાના મનોરંજનનો પણ ત્યાગ કર્યો. રિક્રિએશન, દેટ ઇઝ રિલેક્સેશન ફ્રોમ માઇન્ડ એન્ડ ઇન્ટરેક્શન્સ વિથ ફેમિલી. પોતાના ફેમિલીની સાથે વાતચીત કરવાનો પણ સમય નહોતો મળતો, એન્ડ ઇવન ફ્રેન્ડ્સ અધર ધેન ધોઝ ઇન્વોલ્વડ ઇન ધ પ્રોજેક્ટ. અને જે કોઈ પણ કામની સાથે સંકળાયેલા હોય એના કરતાં પણ મેઇનલી ફોકસ્ડ હી કમિટેડ હિમસેલ્ફ. ધીસ ઇઝ વોટ એન આઈડિયા ઓફ કમિટમેન્ટ હી હેઝ ગિવન. હી વુડ ઓનલી ફીલ હેપી એઝ હી વોઝ એબલ ટુ વર્ક વિથ હિઝ ઓપ્ટિમમ કેપેસિટી. ઓપ્ટિમમ કેપેસિટી દેટ ઇઝ મેક્સિમમ કેપેસિટી. He would only feel, એ હંમેશા એવું વિચારતા, હી વુડ ઓનલી ફીલ હેપી ત્યારે જ રાજી થતા કે જ્યારે એના મેક્સિમમ એફર્ટ્સથી એને કામ કર્યું હોય. હી હેઝ પ્રૂવડ હિમસેલ્ફ ફ્રોમ હિઝ બેસ્ટ પોસિબલ મેનર વિથ હિઝ મેક્સિમમ કેપેસિટી એઝ વેલ એઝ એફર્ટ્સ. હી રાઇટ્સ, ટોટલ કમિટમેન્ટ ઇઝ ધ કોમન ડિનોમિનેટર અમંગ ઓલ સક્સેસફુલ મેન એન્ડ વિમેન. શું કહે છે? ટોટલ કમિટમેન્ટ is common denominator. You are man and woman. That is not the denomination required for successful stage. Total commitment will make you. It should be the common denominator among all successful men and women. He also opines, એટલે કે તમારે સફળ થવું છે તો સફળ અને નિષ્ફળ વચ્ચેની એક રેખા કે એક ડિનોમિનેશન કે એક તફાવત શું હોવો જોઈએ? સફળ માણસ કમિટેડ હોવો જોઈએ. દેર શુડ બી ટોટલ કમિટમેન્ટ.
That is the only denomination required. He also opines that for becoming successful, one must need good health, strength, and boundless energy. He also opines that he is giving a suggestion in an opinion manner that for becoming successful, one must need good health, strength, and boundless energy. तमारी health सारी होवी जोए, तमारी ताकत अने साथे your boundless energy to work, to show your commitment. You need all this, mingle of these three will give you definite success in life. Now see the last phase of the essay, like the next concept that he elaborates is that of flow. After the commitment in the essay, he said about flow. What is flow? If commitment comes from the worker, flow is a resultant internal mechanism of the work itself. કમિટમેન્ટ તમે જાતથી આપો છો પણ તમે કામમાં જે નિયમિતતા દેખાડો છો એ તમારો ફ્લો છે. ડ્યુરિંગ ફ્લો એક્શન ફોલોઝ એક્શન અકોર્ડિંગ ટુ એન ઇન્ટરનલ લોજિક. કામ કરવાના જ્યારે જ્યારે તમારે પ્રયત્નો કરવાના હોય છે કે કામ કરવા માટે તમે જે રીતે એક પેટર્ન ફોલો કરો છો, રાઈટ, દેટ ઇઝ યોર ઇન્ટરનલ લોજિક, દેટ ઇઝ ફ્લો. દેર સીમ ટુ બી નો નીડ કોન્શિયસ ઇન્ટરવેન્શન ઓન ધ પાર્ટ ઓફ ધ વર્કર. Conscious intervention, that is, if somebody is intervening you or disturbing you, then that doesn't matter if you are in your own flow. When there is a flow, the worker feels immense confidence in himself or herself and is his complete control over any project. કોઈ પણનું ગમે તેટલું ઇન્ટરવેન્શન હોય, ડિસ્ટર્બન્સ હોય, ઇન્ટરફિયરન્સ હોય, દેન પર્સન્સ ઓન કોન્ફિડન્સ, ઇમેન્સ કોન્ફિડન્સ વિલ હેલ્પ હિમ ઓર હર ટુ ગ્રો, ટુ ગેટ કંટ્રોલ ઓવર ધ પ્રોજેક્ટ. બટ ફોર અચીવિંગ ફ્લો ઇન ધ વર્ક, વન મસ્ટ પરફોર્મિંગ ટુ થિંગ્સ. બટ ઇફ યુ વોન્ટ ટુ ગો ઇન યોર ફ્લો, ઇફ યુ વોન્ટ ટુ અચીવ ફ્લો ઇન ધ વર્ક, દેન વોટ ઇઝ રિક્વાયર્ડ? ફર્સ્ટ ઇઝ one must perform two things. First, work as hard as you can at something that presents a challenge. Work as much hard as you can. શક્ય હોય એટલું વધુ કામ કરો. તમારી જાતને એ રીતે ઢાળો. Show each and every moment as a challenging manner or challenging time or challenging moment and devote a significant span of uninterrupted time and devote that kind of span, a significant span, important span. એટલો સમય, એવો સમય ફાળવો કે જેમાં તમને કોઈ પણ પ્રકારનું ઇન્ટરપ્શન ના મળે. Devote uninterrupted time to work within your own flow. કારણ કે આપણે કોઈ પણ કામ કરીએ, એકાગ્રતાથી કામ કરીએ અને પૂરતો સમય આપીએ તો જ આપણે એ કામને ન્યાય આપી શકીએ. દેટ ઇઝ ધ સેમ thing, but in an impactful manner, Dr. Kalam has said. So this is what we are going to learn in the chapter. તમને સરળતાથી સમજાઈ જાય એટલે મને એવું લાગ્યું કે હું તમને એક સમરી પ્રિપેર કરી. So this is an overview about the chapter that we have understood. Now on tomorrow I'll be giving you about the author's introduction and about the story, and later on we would be studying from the textbook. So keep your textbooks ready, and on page number 110 the chapter is there. If possible, read in advance, so that would be helping to you to understand. So little bit scientific terms and difficult words are there, check it out in your dictionary, so that would be helping to you. Till that, have a good day, girls. Revise the summary of the chapter. Thank you.